હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વરમાં ધૂળ સફાઈનું મશીન પાલિકા ફાયરયાર્ડમાં ધૂળમાં પડ્યું સડી રહ્યું છે, જ્યારે માર્ગોની ધૂળ પ્રજાના શરીરે જામી રહી છે. મશીનરી હોવા છતાં પ્રાચીન પદ્ધતિથી રોડ પર પાણી છાંટી ધૂળ દબાવવાનો પ્રયાસ કરી આધુનિક યુગમાં પણ ગામઠી પદ્ધતિ અપનાવી તંત્ર સંતોષ માની રહ્યું છે. અંકલેશ્વરમાં ધૂળ સફાઈનું મશીન પાલિકા ફાયરયાર્ડમાં ધૂળમાં પડ્યું સડી રહ્યું છે, જ્યારે માર્ગોની ધૂળ પ્રજાના શરીરે જામી રહી છે. મશીનરી હોવા છતાં અર્વાચીન પદ્ધતિ રોડ પર પાણી છાંટી ધૂળ દબાવવાનો પ્રયાસ કરી આધુનિક યુગમાં પણ ગામઠી અર્વાચીન પદ્ધતિ અપનાવી તંત્ર સંતોષ માની રહી છે, જ્યારે પાણી વ્યય સાથે રોડ પાણી સુકાતા જ ફરી ધૂળની દમડીઓ ઉડી રહી છે. અંકલેશ્વર નગરપાલિકાના માર્ગોની ધૂળ દૂર કરવા માટે 2 વર્ષ પૂર્વે 11 લાખ રૂપિયાના ખર્ચે દસ્ત સફાઈ મશીન ખરીદી કરી હતી, જે માર્ગો પર નવું સૌ આવતા સફાઈમાં ઉપયોગમાં લેવાતું હતું, જે છેલ્લા 1 વર્ષથી પાલિકાના ફાયર સ્ટેશન ખાતે યાર્ડમાં પાર્કિંગમાં પડ્યું છે. અને એટલું જ નહીં, રોડની ધૂળ સાફ કરતું મશીન ખુદ જ રોડની ધૂળના પર પોતાના પર જમાવી રહ્યું છે. એટલું જ નહીં, દારૂબંધી વચ્ચે દારૂની બોટલ અને ગ્લાસનું ડમ્પિંગ મશીન બની ગયું છે. જ્યારે માર્ગો પર છેલ્લા 10 દિવસથી જામેલી ધૂળ દમણી લોકોના માટે આફતરૂપ બની છે, છતાં તેની સફાઈ કરવા માટે મશીનનો ઉપયોગ કરવામાં આવતો નથી અને માનવ બળ વડે રાત્રિના પ્રયાસ વડે સફાઈ કરવામાં આવી રહી છે. તેમ છતાં માર્ગો પર આજે પણ ધૂળની ડમરીઓ ઉડી રહી છે. સમાચારના માધ્યમમાં અહેવાલ બાદ સફાઈ શરૂ કરી તો ધૂળ દબાવવા માટે સવારે ટેન્કર વડે રોડ પર પાણી છંટકાવ કરી રહી છે, જે તડકો પડતા જ પાણી હવામાં ભાપ બની ઉડી જાય છે અને ફરી ધૂળની ડમરી ઉડી રહી છે. ત્યારે જ્યારે આધુનિક સાધનો ન હતા ત્યારે ચાલતા બળદ ગાડા માટે કાચા રસ્તા પર તે સમયે પાણી છાંટવાની પદ્ધતિ અપનાવાઈ હતી. જો એ જ પદ્ધતિ કામગીરી કરવાની હોય તો આધુનિક મશીન ખરીદી શું કામ કર્યું, એવા સવાલ પ્રજા ઉપાડી રહી છે. અને આગામી દિવસો આ અંગે પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કરવા માટે રણનીતિ પર કેટલાક જાગૃત નાગરિકો ઘડી રહી છે. ત્યારે ચૂંટણી સમય હવે નજીક આવી રહ્યો છે, પ્રજાલક્ષી કામો પરત્વે ધ્યાન આપે તેવી બુદ્ધિજીવી વર્ગ માંગ કરી રહ્યો છે.